સ્વાગત છે ફરી એકવાર આપણી YouTube ચેનલ નકુમ હરીશ ની અંદર। મિત્રો આજના વિડિયોની અંદર આપણે વાત કરવાના છે। મિત્રો આજનો વિડિયો એક સ્પેશિયલ વિડિયો છે કારણ કે YouTube તરફથી આપણે એક એવોર્ડ મળ્યો છે। તે 1 લાખ સબસ્ક્રાઇબર પૂરા થવા બદલનો આપણો એવોર્ડ છે। આ વિડિયો છે મિત્રો એ સ્પેશિયલી તમારા માટે જ, કારણ કે આ તમારો જ એવોર્ડ છે મિત્રો। આ જે એવોર્ડ મળ્યો છે એ 1 લાખ સબસ્ક્રાઇબર પૂરા થવા બદલનો એવોર્ડ છે। એ તમને ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આ એવોર્ડ છે તમારો છે મિત્રો, તમારા સાથ અને સહકારથી છે મિત્રો આપણે આજના YouTube ચેનલના જે માધ્યમથી આ એવોર્ડ મળેલો છે, જે નકુમ હરીશ YouTube ચેનલને 1,26,000 જેટલા સબસ્ક્રાઇબર છે, એ મારા ફેમિલી મેમ્બર તરીકેના તમારા સભ્યો છો અને તમે સાથ અને જે સહકાર આપેલો છે તેનો એવોર્ડ છે મિત્રો આપણે આજે મળેલો છે। તો આ એવોર્ડ ની અંદરથી જે અનબોક્સિંગ કરીએ કે એવોર્ડ કેવી રીતે નીકળે, હવે આપણે આ એવોર્ડને ખોલીએ મિત્રો।